नमस्कार विद्यार्थी मित्रों, वेट डिजिटल एज्युकेशन में हूँ कल्पेश विरड़िया आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छू। मित्रों, आपणे वात करी रह्या छीए धोरण 10 विषय विज्ञान पाठ 3 धातुओ अने अधातुओ। तो आज धातुओ अने अधातुओ नामनो पाठ जे छे ए पाठनी अंदर आपणे सौथी तळिये रहेली एटले के जेनी सक्रियता सौथी ओछी छे एनो अभ्यास कर्यो, जेम के सोनू चांदी वगैरह मर्क्यूरी, तेमज मध्यम सक्रियता धरावती धातुओ छे आयन लेड जिंक एनो पण अभ्यास कर्यो। हवे बाकी रही गई सौथी टॉच ऊपर रहेली धातुओ एटले के जेनी रासायणिक क्रियाशीलता सौथी वधु छे, तो आवी धातुओ तो ए धातुओनो अभ्यास आपणे आ वीडियो लेक्चर में करवाना छीए, बराबर। तो चलो प्रश्न लईए के सक्रियता श्रेणी में टॉच ऊपर एटले के सौथी वधु सक्रियता धरावती धातुओनू निष्कर्षण एमनी तारवणी एमने कई रीते एमना संयोजन माथी छूटी पाड़ीशू, कई रीते एमना संयोजन माथी आपणे दूर करीशू, आपणे एने शुद्ध स्वरूपे मेळवीशू, एनी चर्चा आपणे आ वीडियो लेक्चर में करवाना छीए। तो सक्रियता श्रेणी में टॉच पर रहेली धातुओ केवी होय छे आपने ख्याल ज छे, टॉच ऊपर कोण हशे, खूब ज वधारे सक्रिय लोको हशे ने। ओके, तो सक्रियता श्रेणी में टॉच ऊपर सौथी ऊपर रहेली धातुओ खूब ज वधारे शुं होय छे, सक्रिय होय छे, एनी रासायणिक क्रियाशीलता खूब ज वधारे होय छे, एटले के ते झड़पथी पोताना इलेक्ट्रॉन गुमावीने શું થતી હોય છે, તો કે અધાતુઓ સાથે જોડાઈ જતી હોય છે, એટલે કે ઝડપથી ઇલેક્ટ્રોન ગુમાવી અને નવા સંયોજનોનું નિર્માણ કરતી હોય છે, એટલે કે ખૂબ જ સક્રિય હોય છે। હવે આવી ધાતુઓ એટલે કેવી, ટોચ ઉપર રહેલી ધાતુઓ ના સંયોજનોનું કાર્બન વડે રિડક્શન થઈ શકતું નથી। चलो, जे सौथी टॉच ऊपर रहेली धातुओ छे जेनी रासायणिक क्रियाशीलता खूब ज वधारे छे, तो आवी धातुओ ना ऑक्साइड नू कार्बन वड़े जो रिडक्शन करवा जाइए, एटले के कार्बन नी मदद थी ऑक्सिजन दूर करवा जाइए, तो ऑक्सिजन दूर थई शकतो नथी। कारण शुं, कारण के कार्बन जेटलो ऑक्सिजन ने पोतानी तरफ आकर्षे एना करता वधु ऊंची एटले के सक्रियता वधु धरावती धातु ऑक्सिजन ने वधारे आकर्षे, एटले आ कार्बननुं चालशे नहीं। आपणे उदाहरण लईए तो आपने वधारे ख्याल आवशे, बराबर। ओके, चलो हवे आपणे उदाहरण लईए एल्युमिनियमनुं। धारो के ऊंची सक्रियता धरावती धातुओ जेम के एल्युमिनियम छे, बराबर, ऊंची सक्रियता धरावती धातुओ कोण छे, एल्युमिनियम। आ शुं छे, एनुं संयोजन एटले के एल्युमिनियम ऑक्साइड। हवे आपणे एमनुं कार्बन वडे रिडक्शन करीए छीए, तो कार्बन शुं थई गयो, हाँ, रिडक्शन करता आमनुं शुं करीए छीए, रिडक्शन। तो आवी रीते आपणे मळवुं जोईए ने, एल्युमिनियम वत्ता कार्बन मोनोक्साइड, એટલે કે એલ્યુમિનિયમ ઓક્સાઇડમાંથી ઓક્સિજન શું થવો જોઈએ, દૂર થવો જોઈએ, પણ થતો નથી, એટલે કે આ રીતનું સંયોજન મળતું નથી। કેમ, મધ્યમ સક્રિય ધાતુ હતી એનું તો આપણે આ રીતે કર્યું હતું, જેમ કે હું તમને ઉદાહરણ આપું, મધ્યમ સક્રિય ધાતુમાં આપણે ઝીંક ઓક્સાઇડનું ઉદાહરણ લીધું હતું, યાદ કરો, ન વિડીયો જોયો તો જોઈ લ્યો। એનું આપણે કાર્બન જેવા રિડક્શન કરતાની હાજરીમાં રિડક્શન કર્યું જ હતું, તો શું મળતું હતું આપણે, ધાતુ મળતી હતી, એટલે કે ઓક્સિજન દૂર થતો હતો, પણ અહીંયા થતો નથી, અહીંયા થતો નથી। કેમ થતો નથી, તો એનું કારણ છે, કાર્બન જેટલો ઓક્સિજનને આકર્ષે એના કરતાં એલ્યુમિનિયમ ઓક્સિજનને વધુ આકર્ષે છે। મગજમાં બેઠું,
कार्बन जेटलो ऑक्सिजन ने पोतानी तरफ खेचे एना करता एल्युमिनियम वधारे खेचे, तो स्वाभाविक छे एल्युमिनियम नु आकर्षण बल वधारे हशे तो शुं आमांथी ऑक्सिजन दूर थशे नहीं। मैं तमने पहला ज कीधुं केवी छे ऊंची सक्रियता धरावती धातुओ एनु ऑक्सिजन प्रत्येनु आकर्षण वधारे छे एटले ऑक्सिजन ने दूर करी सकशे नहीं, एटले कार्बन नु त्यां कशुं चालशे नहीं। एटले कार्बन छे ए आ ऊंची संयोजकता धरावता એટલે કે ટોચ ઉપર રહેલી ધાતુઓના સંયોજનમાંથી ઓક્સિજનને દૂર કરી શકતા નથી। ખ્યાલ આવે છે? હા, મધ્યમ સક્રિયતા હોય તો દૂર કરી શકે, પણ ઊંચી સક્રિયતા હોય તો દૂર કરી શકે નહીં। આગળ તો એટલે કે છે આવી ધાતુઓના સંયોજનોનું કાર્બન વડે રિડક્શન થઈ શકશે નહીં। એટલે શું કામ નહીં થઈ શકે? તો કે ભાઈ કાર્બન જેટલો ઓક્સિજનને આકર્ષે એના કરતાં ધાતુ ઓક્સિજનને વધારે આકર્ષે છે એટલે દૂર થવા દેશે નહીં। આથી આવી ધાતુઓના નિષ્કર્ષણ માટે કઈ પદ્ધતિ વાપરવામાં આવે છે? તો કે ભાઈ વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ વાપરવામાં આવે છે। જો ભાઈ ઓક્સિજન તો તમારે દૂર કરવો જ પડશે તો જ તમને ધાતુ શુદ્ધ સ્વરૂપે મળશે, અને શુદ્ધ સ્વરૂપે ધાતુ મળે તો જ તમે એનો શું કરી શકો, ઉપયોગ કરી શકો, એ તો ચોખ્ખી વાત છે। તો હવે એને ઓક્સિજન દૂર કરવા માટે કાર્બનનું તો ત્યાં કશું ચાલ્યું નહીં, તો હવે કોની મદદ લઈએ છીએ આપણે? વિદ્યુત વિભાજનીય રિડક્શનની, અથવા તો એને બીજું નામ કહેવાય વિદ્યુત રાસાયણિક રિડક્શન। વિદ્યુત રાસાયણિક રિડક્શન આ પદ્ધતિની મદદ લઈને આપણે શું કરી શકીએ છીએ? તો કે ભાઈ ઓક્સિજન દૂર કરી શકીએ છીએ, એટલે કે રિડક્શન કરી શકીએ છીએ। સમજાણું? જેનું રિડક્શન કાર્બન વડે થતું નથી એના રિડક્શન માટે વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ વપરાય છે। તો કોના માટે? ટોચ ઉપર રહેલી ધાતુઓ માટે। દાખલા તરીકે સોડિયમ, મેગ્નેશિયમ અને કેલ્શિયમ ને તેમના પીગળેલા ક્લોરાઇડના, હવે એક કામ કરીએ આ બધાને પહેલાં ક્લોરાઇડ લખી નાખો, બરાબર? સોડિયમ આ ક્લોરાઇડ, હાલો બીજું કોણ છે? મેગ્નેશિયમ ક્લોરાઇડ, ત્રીજું કેલ્શિયમ ક્લોરાઇડ, તેમના પીગળેલા ક્લોરાઇડના સ્વરૂપમાં। એટલે હવે આ બધા કયા અવસ્થામાં છે? પીગળેલા, પીગળેલા એટલે પ્રવાહી। સોડિયમ ક્લોરાઇડ પ્રવાહી અવસ્થામાં છે, હા। મેગ્નેશિયમ ક્લોરાઇડ પ્રવાહી અવસ્થામાં છે, હા। કેલ્શિયમ ક્લોરાઇડ પ્રવાહી અવસ્થામાં છે, હા ભાઈ। તો આ પીગળેલા સ્વરૂપમાં છે, હવે આપણે એનું શું કરવાનું છે? વિદ્યુત વિભાજન, એટલે કે વિદ્યુત વિભાજનીય રિડક્શન કરવાનું છે, બરાબર? એટલે આપણે ધાતુ અને અધાતુ, એટલે કે સોડિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ આ ધાતુ છે, ક્લોરિન શું છે? અધાતુ। તો આપણે બંને જુદી પડેલી જોવા મળશે, એટલે કે બંને છૂટી પડશે। તો ચાલો આપણે જોઈએ કઈ રીતે થાય છે। તો આપણે સોડિયમનું ઉદાહરણ લઈએ। કોનું? સોડિયમનું। વિદ્યુત વિભાજન દરમિયાન ધાતુઓ કેથોડ ઉપર જમા થાય છે। કેથોડ કોને કહેવાય? ઋણ વીજભારિત વિદ્યુત ધ્રુવને કેથોડ કહેવાય અને ધન વીજભારિત વિદ્યુત ધ્રુવને એનોડ કહેવાય। ઋણ વીજભારિત વિદ્યુત ધ્રુવને કેથોડ કહેવાય અને ધન વિદ્યુત ભારિત વિદ્યુત ધ્રુવને શું કહેવાય? એનોડ, બરાબર? તો ધાતુઓ કેથોડ ઉપર જમા થશે જ્યારે ક્લોરિન, ક્લોરિન એટલે શું થઈ ગઈ? અધાતુ। અધાતુ એનોડ ઉપર જમા થશે, એટલે કે એનોડ પાસે જમા થશે। તો આપણે કામ કરીએ, કેથોડ પાસે કોણ જમા થાય છે અને એનોડ પાસે કોણ જમા થાય છે, બરાબર? કેથોડ, એનોડ, એનોડનો વીજભાર કેવો? ધન, કેથોડનો ઋણ। બીજું હું તમને કહી દઉં, હંમેશા વિરુદ્ધ વીજભાર વચ્ચે શું થાય છે? આકર્ષણ। વિરુદ્ધ વીજભાર વચ્ચે શું થાય છે? આકર્ષણ। તો અહીંયા કેથોડ પાસે કોણ આવશે? તો કેથોડ પાસે અહીંયા સોડિયમ આવશે। કોણ આવશે? સોડિયમ। તો લખીએ આ સોડિયમ, બરાબર? તો સોડિયમ અહીંયા જમા
થશે. સોડિયમ ધન આયન છે તો એની પાસે ઇલેક્ટ્રોન કેટલા હોય? 2 8. કેટલા હોય? 2 8. બરાબર ને? સોડિયમ આયન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે? 2 8. અને આ છે સોડિયમ ધાતુ, એની પાસે કેટલા છે? 11. કેટલા છે? 11. સોડિયમ ધાતુ પાસે 11 છે, સોડિયમ આયન પાસે કેટલા છે? 10. મીન્સ કે 2 8 10, અહીંયા 11. તો 11 કરવા માટે શું કરવું પડશે? એક ઇલેક્ટ્રોન મેળવવો પડશે એટલે એને પ્લસ લીધો છે. ખ્યાલ આવે છે? 2 ને 8 10, 10 ને કાંઈ ઇલેક્ટ્રોન 1 એટલે 11. તો સોડિયમ ધાતુ પાસે 11 ઇલેક્ટ્રોન થઈ ગયા. એના માટે આપણે ઇલેક્ટ્રોન રચના આવડતી હોવી જરૂરી છે. એવી રીતે એનોડ ધન છે તો એની પાસે કોણ જમા થશે? તો કે ભાઈ ઋણ, ક્લોરિન. આ છે ક્લોરિન આયન, એની પાસે કેટલા ઇલેક્ટ્રોન છે? 18. ક્લોરિન આયનની ઇલેક્ટ્રોન રચના શું છે? 2 8 8. 2 8 8 એટલે કે એની પાસે 18 ઇલેક્ટ્રોન છે. બરાબર. હવે આ ક્લોરિનને શું કરવું પડે? તો અહીંયા ક્લોરિન પરમાણુ છે તો પરમાણુ પાસે 7 હોય, કેટલા હોય? સોરી, બાહ્ય કક્ષામાં 7 એટલે કે 17 હોય. તો 17 હોય તો એને 1 ઇલેક્ટ્રોન મેળવવો પડે. 17 ને 1 18 થઈ ગયા 18. પણ ક્લોરિન ક્યારેય પરમાણુ સ્વરૂપે મળતો નથી, ક્લોરિન હંમેશા અણુ સ્વરૂપે હોય. એટલે ક્લોરિનની સંખ્યા કેટલી થઈ ભાઈ? 2 થઈ. તો અહીંયા તમારે 2 વડે ગુણવા પડે. તો 1 ક્લોરિનને 1 ઇલેક્ટ્રોન જોતો હોય તો 2 ક્લોરિનને કેટલા જોઈ? હા ઓકે, હાલો તો 2 ક્લોરિનને 2 ઇલેક્ટ્રોનની જરૂર પડે. તો આ રીતે થાય છે કે ભાઈ એનોડ ઉપર આપણે સોડિયમ ધાતુ મળે, અને સોરી, કેથોડ ઉપર સોડિયમ ધાતુ મળે અને એનોડ ઉપર આપણે ક્લોરિન ધાતુ, સોરી, અધાતુ મળે છે. તો આ રીતે વિરુદ્ધ વીજભાર ધરાવતા આયનો મળે. આ ઋણ છે તો અહીંયા ધન મળે, ધન છે ત્યાં ઋણ મળે. હજી એક એક્ઝામ્પલ આપણે કહે છે કે આ જ રીતે એલ્યુમિનિયમ ઓક્સાઇડ Al2O3 ના વિદ્યુત વિભાજનની રિડક્શન દ્વારા શું મેળવી શકાય છે? તો કે ભાઈ એલ્યુમિનિયમ ધાતુ મેળવી શકાય. એલ્યુમિનિયમ ઓક્સાઇડનું શું કરવામાં આવે? વિદ્યુત વિભાજનીય રિડક્શન. તો આ રીતે મળી શકે. તો ચાલો આપણે જોઈ લઈએ. હાલો, એનોડ, કેથોડ. હવે એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે તો આપણે કામ કરીએ, એમાં કોણ છે? તો કે ભાઈ એલ્યુમિનિયમ, જેનો વીજભાર +3 છે, બીજું છે ઓક્સિજન, એનો -2 છે. બરાબર. હવે આ એલ્યુમિનિયમ +3, આની ઇલેક્ટ્રોન રચના શું છે? 2 8. આપણે એમાંથી શું જોઈએ છે ભાઈ? એલ્યુમિનિયમ. તો એની ઇલેક્ટ્રોન રચના 2 8 3, એટલે કે કેટલા ઇલેક્ટ્રોન જોઈએ છે આપણે? 13. આપણી પાસે છે કેટલા? 10. તો હવે આપણે કેટલા મેળવવા પડશે? 3. ઓકે. તો આમ એલ્યુમિનિયમ +3 3 ઇલેક્ટ્રોન મેળવશે એટલે એલ્યુમિનિયમ ધાતુ મળશે. પરંતુ અહીંયા એલ્યુમિનિયમની સંખ્યા કેટલી છે? બોલો બોલો, એલ્યુમિનિયમની સંખ્યા કેટલી છે? તો કે ભાઈ 2 છે. તો કામ કરીએ, 2 લખીશું. બરાબર. તો એક વિચાર કરો, એક એલ્યુમિનિયમને 3 ઇલેક્ટ્રોન જોતા હોય, એક એલ્યુમિનિયમને કેટલા જોતા હોય? 3. તો 2 ને કેટલા જોઈ? ઓકે સરસ. તો 2 ને કેટલા જોઈ ભાઈ? 6 જોઈ. કેટલા જોઈ? 6. તો આપણે 2 એલ્યુમિનિયમ મળ્યા. ચાલો હવે વાત કરીએ છીએ આપણે શેની? ઓક્સિજનની. તો ઓક્સિજનનો વીજભાર કેટલો હોય? -2. ઇલેક્ટ્રોન રચના 2 8 થઈ ગઈ. હાલો હવે ઓક્સિજન પાસે કેટલા ઇલેક્ટ્રોન હોય? 2 6. તો કરવાના કેટલા છે? 2 8 એટલે કે 10 કરવાના છે. સામાન્ય ઓક્સિજન પાસે કેટલા હોય? તો કે 8 હોય. એ કરવાના કેટલા? 10. તો હવે એને શું કરવું પડે? 2 ઇલેક્ટ્રોન લેવા પડે આવી રીતે. ચલો 2 ને 6 8, 8 ને 2 10. પણ ઓક્સિજન ક્યારેય પરમાણુ સ્વરૂપે હોય નહીં, કારણ કે અધાતુ ઓક્સિજન, ક્લોરિન, નાઇટ્રોજન, હાઇડ્રોજન વગેરે એક પરમાણુ સ્વરૂપે ના હોય, એ સામાન્ય રીતે અણુ સ્વરૂપે હોય. ચાલો ઓક્સિજનની સંખ્યા કેટલી થઈ ગઈ? 2. અહીં આપણે લેવાના કેટલા છે? 3. તો 2 અને 3 કેવી સંખ્યા થઈ ગઈ? અવિભાજ્ય થઈ ગઈ. એટલે હવે આપણે 2 નો ગુણાકાર કરવો પડશે. એટલે કામ કરીએ, આ ગુણાકાર કરી દીધો. ચાલો થઈ ગયું.
થઈ ગયું બે ત્રણ, તો બે તેરી છ, તો છ ઓક્સિજનની જરૂર પડે. હવે વિચારો એક ઓક્સિજનને કેટલા ઇલેક્ટ્રોન જોતા હોય, બે, તો છ ને કેટલા જોઈ, એકને બે, એકને કેટલા જોતા હોય બે, તો છ ને કેટલા જોઈ, તો સિમ્પલ છે છ દુ બાર, થઈ ગયા બાર ઇલેક્ટ્રોન. તો મારો કહેવાનો અર્થ શું છે કે આ રીતે વિદ્યુત વિભાજનીય રિડક્શન દ્વારા અથવા તો વિદ્યુત રાસાયણિક રિડક્શન દ્વારા આપણે ધાતુ છે એને મેળવી શકીએ છીએ. તો આમ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓનું રિડક્શન વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ અથવા તો વિદ્યુત રાસાયણિક રિડક્શન પદ્ધતિ દ્વારા થાય છે. મિત્રો, આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ખાસ સરસ મજાની કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અસ્તુ. જય હિન્દ, જય ભારત.